હેલો સ્ટુડન્ટ્સ, કેમ છો? મજામાં? મૂકી દો તમારું મેથ્સનું બધું ટેન્શન બાજુમાં, કેમ કે દૂર કરવા તમારો મેથ્સનો ડર આવી ગયા છે તમારા મેથ્સ ટીચર રિંકેશ સર. સ્વાગત છે દરેક બાળકોનું ધોરણ 9ના યથાર્થ બેચમાં. આ બેચમાં મેથ્સમાં ચાલે છે 11મું ચેપ્ટર પૃષ્ઠફળ અને ઘનફળ, અને આ લેક્ચર છે પૃષ્ઠફળ અને ઘનફળ ચેપ્ટરનો લેક્ચર નંબર 7મો લેક્ચર. તો બાળકો, અત્યાર સુધી આપણા 1 થી 6 લેક્ચરના વિડીયો આ ચેપ્ટરના આપણી ચેનલ પર મુકાઈ ગયા છે. આશા રાખું છું કે તમે 6એ 6 લેક્ચરને જોઈ લીધા હશે. દરેક લેક્ચરમાં જે પણ ભણાવવામાં આવ્યું છે તેમાં તમને દરેક વસ્તુ મસ્ત રીતે ખ્યાલ આવી ગયો હશે, અને તમારી નોટબુક પણ કમ્પ્લીટ હશે, અને તમને અત્યાર સુધી જેટલી પણ આ ચેપ્ટરની ડીપીપી આપવામાં આવી છે એ પણ તમારી સોલ્વ થઈ ગઈ હશે. આ જ રીતે બસ બાળકો અભ્યાસ કરતા રહેજો, તૈયારી કરતા રહેજો. તો ચાલો લેક્ચરની કરીએ શરૂઆત. તો સૌથી પહેલાં લઈ લો તમારી નોટબુક અને બોલપેન, જરૂરી સાધનો. તો બાળકો, લેક્ચરની શરૂઆત થશે આગળના લેક્ચરના રિવિઝનથી. તો આપણે પહેલાં યાદ કરીશું કે આપણે અત્યાર સુધી શું ભણી લીધું છે. તો બાળકો, ચેપ્ટરનું નામ છે પૃષ્ઠફળ અને ઘનફળ. એમાં જે પહેલો ટૉપિક પૃષ્ઠફળ છે તે આપણે ભણી લીધો છે. આપણે અત્યાર સુધીના 1 થી 6 લેક્ચરમાં પૃષ્ઠફળના દાખલા કર્યા છે. આપણે પૃષ્ઠફળના સૂત્ર જોયા, પછી સ્વાધ્યાયના દાખલા કર્યા, ઉદાહરણના દાખલા કર્યા. તો આપણું સ્વાધ્યાય 11.1 થઈ ગયું છે. પહેલું સ્વાધ્યાય આખું શંકુ પર હતું, શંકુના દાખલા હતા, અને સ્વાધ્યાય 11.2. તો સ્વાધ્યાય 11.2ને આપણે લાસ્ટ લેક્ચરમાં જોયું, અને સ્વાધ્યાય 11.2માં બધા જ દાખલા ગોલકના હતા, ગોલક અને અર્ધગોલકના. તો બાળકો, તો બે ટૉપિક જ છે આખા ચેપ્ટરમાં, એક તો શંકુ અને બીજો ગોલક. તો આ શંકુ અને ગોલકના બધા દાખલા આપણે જોઈ લીધા છે. અને હવે બાળકો નવો ટૉપિક ચાલુ કરીશું આપણે આ લેક્ચરની અંદર, અને નવો ટૉપિક છે ઘનફળ. હવે ઘનફળને શીખવાની શરૂઆત કરીએ તો છીએ, પરંતુ એનો મતલબ એવો નથી કે પૃષ્ઠફળને ભૂલી જવાનું છે. પૃષ્ઠફળના દાખલા પણ થોડાક થોડાક આવશે, બરાબર? તો ફરીથી પાછા બે સ્વાધ્યાય આવશે. પહેલું સ્વાધ્યાય એટલે કે સ્વાધ્યાય 11.3 એ શંકુના ઘનફળના દાખલાનું હશે, અને એના પછીનું છેલ્લું સ્વાધ્યાય, સ્વાધ્યાય 11.4, એ ગોલકના અર્ધગોલકના દાખલા, સોરી, ગોલકના ઘનફળના દાખલાનું હશે, ગોલક અને અર્ધગોલકના. અને એ સ્વાધ્યાય પતે એટલે આ ચેપ્ટર પતી જશે. તો બે સ્વાધ્યાય બાકી છે આ ચેપ્ટરમાં. પહેલાં આપણે ઘનફળના સૂત્ર સમજીશું, પછી આપણે ઉદાહરણના દાખલા જોઈશું. તો બાળકો, આજના લેક્ચરનો આપણો ટૉપિક છે કે ઘનફળના સૂત્ર અને ઉદાહરણ 8-9. બાળકો, ઘન પદાર્થની વાત કરીએ તો ઘન પદાર્થની અંદર ખાલી શંકુને ગોલક નથી આવતા. તમારી ચોપડીમાં દાખલા તો ખાલી શંકુના અને ગોલકના જ છે, પરંતુ ઘન પદાર્થની વાત કરીએ તો લંબઘન, સમઘન, નળાકાર, શંકુને ગોલક ને અર્ધગોલક, આ 6 વસ્તુની વાત કરવી પડે. સમજ પડે છે ને વાતમાં? હવે આ લંબઘન, સમઘન, નળાકાર આ બધી વસ્તુ ભલે તમારી ચોપડીમાં હાલમાં નથી, 9મા ધોરણમાં એના દાખલા નથી, પણ 10મા ધોરણમાં છે. એટલા માટે આપણે જે વસ્તુ ભલે 9મામાં નથી તેને પણ શીખી લઈએ, એને યાદ કરી લઈએ, બરાબર? તો આપણે ઘનફળના બધા સૂત્ર જોઈશું, સમજીશું, યાદ કરીશું. કેટલાક સૂત્ર તમને 8મા ધોરણમાં ઓલરેડી આવી ગયા છે, અને કેટલાક સૂત્ર એટલે કે શંકુના અને ગોલકના ઘનફળના સૂત્ર તમને 8મામાં નથી આવ્યા, તે હું તમને અત્યારે કરાવીશ, બરાબર? તો સૌથી પહેલો સવાલ તો એ ઊભો થાય કે ઘનફળનો મતલબ શું? ચાલો તમે કહેવો કે ઘનફળ એટલે શું, કેમ કે આ શબ્દ તમારા માટે નવો નથી, તમે 8મા ધોરણમાં એના દાખલા કર્યા છે. અને તમે ઘનફળના દાખલા કર્યા છે તો તમને ઘનફળનો મતલબ ખબર હોવો જોઈએ. હવે કેટલાક બાળકો કહેશે સર ખબર હતી પણ હવે ભૂલી ગયા છે. તો ચાલો યાદ કરીએ. બાળકો, ઘનફળનો મતલબ યાદ કરવા પહેલાં એક વખત પૃષ્ઠફળને ફરી એકવાર યાદ કરી લઈએ. પૃષ્ઠફળ એટલે કે ક્ષેત્રફળ. પૃષ્ઠફળનો મતલબ હતો કે ભાઈ પદાર્થની સપાટીએ રોકેલી જગ્યા. કોને? પદાર્થની સપાટીએ. પૃષ્ઠફળ એટલે પદાર્થની સપાટીએ રોકેલી જગ્યા. અને ઘનફળનો મતલબ શું છે ખબર? ઘનફળ એટલે પદાર્થે અવકાશમાં રોકેલી જગ્યા. ઘનફળ પણ રોકેલી જગ્યા જ છે, પરંતુ ઘનફળ એટલે કઈ જગ્યા? તો કે ભાઈ પદાર્થે અવકાશમાં રોકેલી જગ્યા. અવકાશમાં બાળકો, કોઈ બી પદાર્થે અવકાશમાં જગ્યા રોકે છે. અવકાશ એટલે આ તમારી આજુબાજુ જે કંઈ પણ છે, આ વાતાવરણ, તે એક અવકાશ છે. બાળકો, આ જે અવકાશ છે, અવકાશને એક માધ્યમ બી કહી શકાય. તમે અત્યારે હવાના માધ્યમમાં છો,
તમે અત્યારે કોઈ રૂમમાં બેઠેલા છો, સ્કૂલની અંદર કસે બેઠા છો, કસે પણ કોઈ પણ જગ્યાએ જાઓ, તો તમારી આજુબાજુનું જે માધ્યમ છે, જે અવકાશ છે, તે હવા છે. અને તમારી આજુબાજુના માધ્યમમાં ઘણી બધી વસ્તુઓ તમને દેખાય, ચીજ વસ્તુ, વૃક્ષ, બિલ્ડિંગ દેખાય, ઘરની અંદર ઘણો બધો સામાન દેખાય. હવે આપણે માની લઉં કે કેટલાક પ્રાણીઓની વાત કરીએ, તો માછલીની વાત કરીએ, તો માછલી જે અવકાશમાં છે તે પાણી છે, માછલી પાણીની અંદર હોય છે. તો બાળકો આ અવકાશની વાત છે, મતલબમાં અહીંયા શાની વાત છે? અવકાશ, ગનફર એટલે પદાર્થે અવકાશમાં રોકેલી જગ્યા, ક્ષેત્રફળ એટલે પદાર્થની સપાટીએ રોકેલી જગ્યા, પદાર્થની સપાટી, અને ગનફર એટલે પદાર્થે અવકાશમાં રોકેલી જગ્યા. હવે વાત કરવામાં આવે બાળકો કે એક લંબઘન છે, બરાબર, આ લંબઘન. હવે બાળકો આ લંબઘને અવકાશમાં રોકેલી જગ્યા કેટલી છે? આ લંબઘને અવકાશમાં કેટલી જગ્યા રોકી છે? તો બાળકો આ જે લંબઘનની અંદરનો ભાગ છે, તે લંબઘનની અંદરની જગ્યા, લંબઘનની અંદર શું છે? હવા. અને બાળકો આ લંબઘનની અંદરની હવા જેટલી જગ્યા રોકે છે, તે હવા એટલે આ લંબઘનનું ઘનફળ. હવે બાળકો આ લંબઘનની અંદર હવાની જગ્યાએ પાણી ભરી દેવામાં આવે, તો પાણી એ રોકેલી જગ્યા, અને આ પાણી લંબઘનની અંદર છે, લંબઘનની અંદરની જગ્યા રોકે, અને અંદરની જગ્યા એટલે અવકાશ, લંબઘનની અંદરના અવકાશની જગ્યા, લંબઘનની અંદર જે સ્પેસ છે, જે અવકાશ છે, તેની અંદર જગ્યા. હવે બાળકો આ જે લંબઘન છે તેની સપાટી પર અહીંયા મેં કાગળ ચોંટાડેલું છે, તો આ જે કાગળ મેં ચોંટાડેલું છે તે લંબઘનની સપાટી પર છે. એટલે સપાટીની વાત હોય તો ક્ષેત્રફળ, સપાટીની વાત હોય તો ક્ષેત્રફળ. માની લઉં કે લંબઘનને કલર કરવાનો છે, તો બાળકો કલર સપાટી પર થાય, અને સપાટીની વાત આવી એટલે ક્ષેત્રફળ. કલર કરવાનો મતલબ એવો નથી કે ભલે ચાલો લંબઘનની અંદર કલર નાખી દો, આખો કલરથી પેક કરી દો. તમે અત્યારે તમારી રૂમની અંદર બેઠા છો, તો રૂમની દિવાલને કલર કરેલો છે, તો કલર દિવાલને કરેલો છે, કલરને આખા રૂમની અંદર ભરી નથી દીધો. રૂમની અંદર ભરાયેલું શું છે? હવા અને ઘણી બધી ચીજ વસ્તુ. અને સપાટીની વાત કરીએ તો રૂમની સપાટી પર કલર છે, એટલે કલરની વાત હોય તો સપાટીનું ક્ષેત્રફળ. પરંતુ હવાની વાત કરીએ, રૂમની અંદર હવા, લંબઘનની અંદર હવા છે, નળાકારની અંદર પાણી છે, શંકુની અંદર કેરોસીન છે. તો બાળકો જ્યારે કોઈ પ્રવાહીને ભરવાની વાત આવે, કોઈ પદાર્થની અંદર પ્રવાહી ભરવાની વાત આવે, હવાની વાત આવે, તો ત્યારે તે વસ્તુ અવકાશમાં જગ્યા રોકે છે, અને અવકાશમાં જ્યારે જગ્યા રોકાય તો એનો મતલબ છે ઘનફર. સમજ પડશે બાળકો ઘનફરનો મતલબ? ગનફર એટલે પદાર્થે રોકેલી કઈ જગ્યા? તો અવકાશમાં રોકેલી જગ્યા. બાળકો જ્યારે આપણે દાખલા ગણવાના આવશે, ત્યારે દાખલામાં આવા બધા પદાર્થો, આવા બધા શબ્દનો ઉપયોગ આવશે કે ભાઈ સમઘનની અંદર રહેલી હવાનું માપ શોધો, સમઘનની અંદર કેટલી હવા છે તે શોધો. ભાઈ કેટલી હવા એટલે હવા જગ્યા ક્યાં રોકે? સમઘનની અંદરના અવકાશમાં, એટલે સમઘનનું ગનફર. ટાંકીમાં, નળાકાર ટાંકીમાં કેટલું પાણી છે તે શોધો. બાળકો નળાકારની અંદર કેટલું પાણી છે તે શોધવાનું છે, અને પાણી એ નળાકારની સપાટી પર ચોંટેલું નથી હોતું. પાણી એ સપાટી પર કંઈ ચોંટી નથી જતું, પાણી એ નળાકારની અવકાશની અંદર હોય છે, એટલે તમારે પાણીનું ઘનફળ શોધવાનું છે. તો બાળકો મારા હિસાબે હવે તમને સમજ પડી ગઈ હશે ઘનફળ શબ્દનો મતલબ. અને દાખલામાં રકમમાં જે વાતચીત કરવામાં આવશે, તો તમારે સમજવું પડશે કે રકમ તમને શું શોધવાનું કહેવા માંગે છે. કેટલાક દાખલામાં ચોખ્ખા શબ્દમાં લખેલું હશે ઘનફળ શોધો, કેટલાકમાં ચોખ્ખા શબ્દમાં નહીં લખ્યું હશે, કેટલાક દાખલામાં લખેલું હશે કે ભાઈ લંબઘનમાં કેટલી હવા છે તે શોધો, શંકુમાં કેટલું પાણી છે તે શોધો. તો આ બધી વસ્તુનો મતલબ ઘનફળ છે. તો બાળકો ઘનફળ એટલે પદાર્થે અવકાશમાં રોકેલી જગ્યા. ઓકે, હવે હું બધા સૂત્ર તમને લખાવી દઉં છું. હવે બધી આકૃતિ વિશે તમને ખબર છે કે લંબઘન કેવો આવે, સમઘન કેવો આવે, નળાકાર કેવો આવે, તો એની વાતચીત તો આપણે પહેલા લેક્ચરમાં કરી છે, અને પહેલા લેક્ચરમાં પૃષ્ઠફળના સૂત્ર શીખવાડ્યા છે. હવે આપણે ઘનફળના સૂત્ર સીધા લખવાના છે. તો પહેલું છે લંબઘનનું ઘનફળ. શું બાળકો તમને આ સૂત્ર આવડે છે? તમને આઠમામાં આવ્યું છે. લંબઘનના ઘનફળનું સૂત્ર છે લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, એટલે કે LBH. લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, LBH. એના પછી બીજું સૂત્ર છે સમઘનનું ઘનફળ. હવે બાળકો સમઘનમાં તો ખાલી લંબાઈ જ આવે, પહોળાઈ ઊંચાઈ, પહોળાઈ પણ લંબાઈ જ સમઘન માટે, ઊંચાઈ પણ લંબાઈ જ. સમઘન ખબર છે ને, રૂબિક્સ ક્યુબ પાસો.
तो समघनना घनफळनु सूत्र लंबाई गुणिया लंबाई गुणिया लंबाई एटले एल क्यूब, एल एटले लंबाई। क्लियर? एना पछी त्रीजू नराकारनु घनफळ। तमे एम कहो कि सर वक्र सपाटीनु के कुल सपाटीनु? बाळको घनफळनी वात आवे तो कई वक्र सपाटी नहीं आवे, कुल सपाटी नहीं आवे। नराकार खुल्लो होय के बंद होय, नराकारनी हवा अंदर जे हवा छे ते तो अवकाश में जगह रोकवानी छे। खुला नराकार ने अवकाश की जगह अलग हो, बंद नराकार ने अवकाश की जगह अलग हो, एवं नहीं हो भाई। नराकार खुल्लो हो बंद हो, पदार्थ गमे ते हो, खुल्लो हो बंद हो, जे हो घनफळ की बात करिए त्यारे वक्र सपाटी कुल सपाटी एवं नहीं आवे भाई। अँ सपाटी की बात नहीं, घनफळ ने सपाटी साथ कहीं लगे नहीं। घनफळ अवकाश में जगह रोके, सपाटी पर जगह नहीं रोके। तो नराकार घनफळ सूत्र याद है तमने, पाई आर स्क्वेर एच। एना पछी चौथू, आ त्रण सूत्र आठमा में आवी गया छे। हवे आवे छे शंकुनु घनफळ, जे तमे नथी भईना। हवे शंकुनु घनफळ तमारा माटे नवू छे, अने शंकुना घनफळनु सूत्र बहुत सीम्पल छे। नराकारना घनफळनु सूत्र पाई आर स्क्वेर एच छे ने, तेनी आगळ खाली एकना छेदमां त्रण लखी देवानुं छे। एकना छेदमां त्रण पाई आर स्क्वेर एच, बहुत सीम्पल। नराकारनुं आवडे तो शंकुनुं याद रहे ज जाय ने, खाली एकना छेदमां त्रण तो लखवानुं छे। एना पछी पांचमो सूत्र छे गोलकनु घनफळ। तो गोलकना घनफळनु सूत्र शुं छे बाळको? तो गोलकना घनफळनु सूत्र छे 4/3 पाई आर क्यूब। आ सूत्र पण नवुं छे तमारा माटे, 4/3 पाई आर क्यूब। अने छेल्ले छेल्लो सूत्र अर्ध गोलकनु घनफळ। हवे जो तमने गोलकनु घनफळ मैं आ ऊपर लखाई दीधुं तो अर्ध गोलकनु घनफळ तमे कही शकशो? चलो बुद्धि दोहरावो। तो गोलकनु घनफळ, तो अर्ध गोलकनु घनफळ जोईतो होय तो गोलकना घनफळनु अर्धु, अर्ध गोलक एटले गोलकना बे भाग थया, एटले घनफळना बे बे भाग थई जशे। एटले बाळको आ जे चार छे ने तेना अर्धा थई जाय, 2/3 पाई आर क्यूब। तो आ बी सीम्पल छे, खाली याद एटलुं राखवानुं के गोलकमां ऊपर चार आवे अने अर्ध गोलकमां ऊपर बे आवे। शंकुनी वात आवे तो नराकारनुं सूत्रनी आगळ 1/3। तो बाळको आ छ सूत्र तमने आवरवा जोईए। आ छ सूत्रमांथी आ छेल्ला त्रण सूत्र जे छे तेना दाखला आवशे चोपड़ीमां, अने लगभग लगभग आ पहला त्रण सूत्रनो कदाच कोई दाखलो आवी पण जाय एटला माटे लखावी दीधा छे। अने आ छए छ सूत्रना दाखला आवता वर्षे दसमामां तो बहु बधा आवशे। दसमामां खाली गोलक ने शंकु नथी आवाना, ता नराकार ने बधुं ज आवशे, एटले बधा सूत्र त्यारे तो आवरवा जोईए। हवे बाळको थाय शुं खबर? घणा बधा बाळको सूत्र मिक्स करे। हवे बाळकने पूछवामां आवे बेटा शंकुना घनफळनुं सूत्र बोल, तो सूत्र बोले सर पाई आर एल। हवे क्षेत्रफळनुं सूत्र तमे घनफळमां लई लीधुं। बाळकने पूछवामां आवे बेटा गोलकनुं घनफळ, तो एम कहेशे 4πr². आवी भूलो घणा बाळको करे छे, काळजी राखजो। सूत्रने ध्यानथी मोरે करो, लोचा नहीं लागे, सूत्र मिक्स नहीं करता। बाळकने पूछवामां आवे बेटा लंबघननुं कुल पृष्ठफळनुं सूत्र बोल, तो पृष्ठफळनुं सूत्रमां बोलशे LBH। भूल नहीं थाय भाई। अने घणा बाळको तो एटला वहियात होय छे, तमारे इन्सल्ट नथी करतो जे छे ते हकीकत केम छुं। जो तमारा तमे जो आवी भूल करता होय तो एटली वहियात मिस्टेक करे कि भाई शंकुनुं घनफळनुं सूत्र पूछे तो एम बोले LBH। भाई शंकुमां लंबाई पहोळाई क्यांथी आवी? भाई तमे शंकुमां लंबाई क्यांथी लाव्या? भाई शंकुमां त्रिज्या आवे, शंकु ए वरांकवाळी सपाटी धरावे छे, शंकुमां वरांक आवे छे, वक्र भाग होय छे, एटले एना सूत्रमां पाई आवे। अने तमे बोलो छो LBH। हवे बाळकने पूछवामां आवे लंबघनुं घनफळ, तो हुं बोले 4/3 पाई आर क्यूब। भाई लंबघनमां पाई क्यांथी लाव्या तमे? लंबघनने त्रिज्या क्यांथी लाव्या? एटले आवी મિસ્ટેક તો નહીં થવી જોઈએ, આ બહુ વહિયાત વસ્તુ છે, બરાબર? હવે બીજી એક વસ્તુ સમજો કે જેટલા બી સૂત્ર છે ને તેમાં ત્રણ રાશિ ગુણાય છે। જ્યારે પૃષ્ઠફળના સૂત્ર તમને સમજાવેલા ત્યારે મેં તમને સમજાવેલું કે ક્ષેત્રફળ એટલે કે પૃષ્ઠફળના સૂત્રમાં બે રાશિનો ગુણાકાર છે, બે રાશિનો ગુણાકાર, લંબાઈનો ને પહોળાઈનો ગુણાકાર, ત્રિજ્યાનો ને ઊંચાઈનો, પણ અહીંયા ત્રણ રાશિનો ગુણાકાર છે। જુઓ ઘનફળના સૂત્રમાં જુઓ અહીંયા ત્રણ રાશિ ગુણાય છે, લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, આવ્યું ને ત્રણ રાશિનો ગુણાકાર। પછી સમઘનના ઘનફળમાં લંબાઈ ગુણ્યા લંબાઈ ગુણ્યા લંબાઈ થયો ને ત્રણનો ગુણાકાર। નરાકારના ઘનફળમાં પાઈ તો સંખ્યા છે પણ બે વખત આર સ્ક્વેર એટલે બે ત્રિજ્યા અને એચ એટલે એક ઊંચાઈ, તો
તો બે ત્રિજ્યા ને એક ઊંચાઈ થઈ ગયું ને ત્રણ નો ગુણાકાર, અહીંયા બી ત્રણ નો ગુણાકાર. હવે અહીંયા 4/3 પાઈ ને નહીં જો, ખાલી આર ક્યુબ. આર ક્યુબ એટલે ત્રણ વખત ત્રિજ્યા નો ગુણાકાર થયો ને, ત્રણ નો ગુણાકાર. એટલે આવી રીતના આપણી બુદ્ધિ દોડી શકે છે કે આપણું સૂત્ર સાચું છે કે ખોટું છે એનો અંદાજો આપણે મેળવી શક્યા. હવે લંબઘનના ઘનફળનું સૂત્ર જો તમે એમ બોલશો કે ભાઈ બે કૌંસમાં LB વત્તા BH વત્તા LH, તો તમારી બુદ્ધિ દોડવી જોઈએ કે ઘનફળમાં ત્રણ રાશિનો ગુણાકાર છે, અહીંયા તો બે બે નો ગુણાકાર છે, ખાલી લંબાઈ ગુણ્યા પહોળાઈ, પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, એટલે આ સૂત્ર ખોટું છે. આટલું તમે સમજી શકો છો. તો બાળકો બુદ્ધિ દોડાવશો તો લોચા ઓછા પડશે અથવા નહીં પડશે? સિમ્પલ બુદ્ધિ દોડાવવાની કે ઘનફળમાં ત્રણ રાશિ ગુણાય, પૃષ્ઠફળમાં બે રાશિ, અને લંબઘનના સૂત્રને શંકુમાં નહીં જવા દેતા, પાઈ નહીં આવે ભાઈ લંબઘનમાં. એટલે આવી થોડી કોમન સેન્સ દોડાવવાની. ચાલો બાળકો હવે આપણે એકમની વાત કરીએ, ઘનફળના એકમ. તો બાળકો ક્ષેત્રફળના એકમ શું હતા? તો તમે કહેશો સેન્ટીમીટર સ્ક્વેર, મીટર સ્ક્વેર. તો ઘનફળના એકમમાં સ્ક્વેર નહીં પરંતુ ક્યુબ, ત્રણ ઘાટ આવે. સેન્ટીમીટર ક્યુબ, મીટર ક્યુબ, ઓકે, આ બધા ઘનફળના એકમ છે. કોના એકમ છે? ઘનફળના એકમ. ઘનફળમાં ત્રણ રાશિનો ગુણાકાર થતો હોવાથી એકમમાં ત્રણ ઘાટ આવે છે, ઓકે. એના પછી લીટર પણ ઘનફળનો એકમ છે, લીટર બી આવે, લીટર, મિલી લીટર, ગ્રામ, મિલીગ્રામ, આ બધા બી ઘનફળના એકમ જ કહેવાય. પરંતુ મોટે ભાગે આ બે એકમ આવશે. ઘણી વખત એક એકમમાંથી બીજા એકમમાં જવું પણ પડે, તો એકમ પરિવર્તન, એકમ પરિવર્તન. તો નંબર એક, એક લીટર અથવા ઉભા રહ્યો એક મીટર ક્યુબ, મીટર ક્યુબને લીટરમાં ફેરવવાનું આવી શકે છે. તો એક મીટર ક્યુબ બરાબર 1000 લીટર. નંબર બે, એક લીટર, લીટરને સેન્ટીમીટર ક્યુબમાં ફેરવવું પડે, તો એક લીટર બરાબર 1000 સેન્ટીમીટર ક્યુબ. ખ્યાલ આવશે? મીટર ક્યુબ મોટો છે, લીટર એ એના કરતાં નાનો, અને સૌથી નાનો છે સેન્ટીમીટર ક્યુબ. મીટર ક્યુબ અને સેન્ટીમીટર ક્યુબની વચ્ચે છે લીટર, બરાબર. તો એકમ, એક એકમમાંથી બીજા એકમમાં જવા માટેનો આ રસ્તો છે. અને મીટર ક્યુબ અને સેન્ટીમીટર ક્યુબની વાત કરીએ તો એક મીટર ક્યુબ બરાબર 10^6 સેન્ટીમીટર ક્યુબ. એક મીટર ક્યુબ બરાબર 10^6, એનો મતલબ 1^6 મીંડા. એટલે આપણે આવી રીતના જ યાદ રાખી દેવાનું, 10^6. તો એકમ પરિવર્તન બી યાદ રાખજો, ઉપયોગ આવશે દાખલામાં. સૂત્ર પહેલાં તો મોઢે કરવા પડશે. આ લેક્ચરમાં આપણે ઉદાહરણના બે દાખલા જોવાના છીએ, પરંતુ દાખલા ક્યારે આવડે? કે જ્યારે સૂત્ર આવડે. તો પહેલું કામ છે કે તમે 5 થી 10 મિનિટનો એક બ્રેક લો, 6એ 6 સૂત્રને આ બધી વસ્તુને સમજીને મોઢે કરી લો. સૂત્રને મોઢે કરવા માટે તમારે લખવા જોઈએ, એક વાર બે વાર નહીં પરંતુ 10 વાર 20 વાર લખવા જોઈએ. વારંવાર લખવાથી સૂત્ર મગજમાં સારી રીતે બેસી જાય. સૂત્ર લખતી વખતે બોલો પણ, બોલતા જાઓ, લખતા જાઓ, બોલતા જાઓ, લખતા જાઓ. અને પછી આ સૂત્રને તમારા ઘરમાં કોઈ વડીલને મોઢે આપી દો, કોઈ વ્યક્તિ કે જે આ સૂત્ર તમારા મોઢે લઈ શકે એવા એકાદ વ્યક્તિ તો હશે જ. અથવા તમારા કોઈ મિત્ર પાસે જાઓ ને એને કહેવું ભાઈ મારા સૂત્ર મોઢે લે, મજા આવશે. મોઢે આપવાથી વધારે કોન્ફિડન્સ આવે, મજા આવી જાય. તો આટલી વસ્તુ તમારે કરવાની છે અત્યારે જ, અને પછી ઉદાહરણના દાખલા પર આવો. ચાલો હું આગળ વધું છું અને તમારી પાસેથી પૂરી એક્સપેક્ટેશન રાખીશ કે તમે સૂત્ર મોઢે કરીને જ આગળ વધશો. લંબવૃત્તીય શંકુનું ઘનફળ. તો બાળકો તમને વાત કરી તે પ્રમાણે કે હવે આપણે જે બે સ્વાધ્યાય બાકી છે તેમાં હવે જે આવે છે સ્વાધ્યાય 11.3 તેમાં શંકુના જ દાખલા છે, બરાબર. અને પછી છેલ્લા સ્વાધ્યાયમાં ગોલકના દાખલા. તો ચાલો શંકુ, હવે શંકુના ઘનફળનું સૂત્ર તમને લખાવી દીધું છે, ફરી એકવાર યાદ કરીશું. તો કે ભાઈ શંકુના ઘનફળનું સૂત્ર છે 1/3 πr²h. શંકુના ઘનફળના સૂત્રમાં L નથી, L એટલે ત્રાસી ઊંચાઈ નથી. જોયું? શંકુના ક્ષેત્રફળના સૂત્રમાં L હતો, ઘનફળના સૂત્રમાં L નથી. આ એક સૂત્રથી જ આખા સ્વાધ્યાયના અને ઉદાહરણના મોટાભાગના હવે પછીના દાખલા થવાના છે. છતાં પણ જૂના સૂત્ર ભૂલતા નહીં, પાયથાગોરસવાળું સૂત્ર કામ લાગશે હજી પણ દાખલામાં. L² = r² + h² અને બાકીના વક્ર સપાટીનું ક્ષેત્રફળનું સૂત્ર πr(L), કુલ પૃષ્ઠફળ શંકુનું πr²l/r, આ સૂત્ર પણ કદાચ કોઈ જગ્યાએ કામ લાગી શકે છે. ચાલો દાખલા ચાલુ કરીએ છીએ. ઉદાહરણ 8, બે ઉદાહરણ આપણે જોવાના છીએ. એક શંકુની ઊંચાઈ અને ત્રાસી ઊંચાઈ છે 21/28.
ઊંચાઈ છે 21 સેન્ટીમીટર અને ત્રાંસી ઊંચાઈ છે 28 સેન્ટીમીટર, તો તેમનો ઘનફળ શોધો. તેનું એટલે શંકુનું ઘનફળ ખાલી સૂત્ર મૂકવાનું છે. ચલો સૌથી પહેલા ડેટા, તમને વાત કરી છે શંકુની અને શંકુમાં આપેલું શું છે, તો કે ભાઈ શંકુ માટે તમને સૌથી પહેલા ઊંચાઈ h આપી છે. શંકુની ઊંચાઈ h બરાબર 21 સેન્ટીમીટર આપેલી છે. પછી આપેલી છે ત્રાંસી ઊંચાઈ, ત્રાંસી ઊંચાઈને સાના વડે દર્શાવાઈ છે, l વડે, જે આપી છે 28 સેન્ટીમીટર. બાળકો દાખલામાં એક વસ્તુ જોઈશે હજી, ત્રિજ્યા r. શંકુનો કોઈ બી દાખલો હોય ત્રિજ્યા તો જોઈએ જ, બરાબર. હવે શંકુના ઘનફળનું સૂત્ર 1/3 પાઈ આર સ્ક્વેર છે, આર આવે છે ને. હવે ક્ષેત્રફળ હોય કે ઘનફળ હોય ત્રિજ્યા જોઈએ છે. તો બાળકો ત્રિજ્યા શોધવી પડશે અને મારા હિસાબે તમે સમજી ગયા હશો કે કયા સૂત્રથી ત્રિજ્યા શોધાશે, પાયથાગોરસ સૂત્ર બોલો. ચાલો એલ સ્ક્વેર બરાબર આર સ્ક્વેર પ્લસ એચ સ્ક્વેર, ચાલો કિંમત મૂકીએ. એલ બરાબર છે 28, 28 નો વર્ગ, આર ત્રિજ્યા શોધવાની છે ભાઈ, ને એચ કેટલા છે 21 નો વર્ગ. ચલો વર્ગ મોડે કર્યા, નહીં કર્યા હોય તો કરો રફ પાનામાં ગુણાકાર 28 × 28, તો 28 નો વર્ગ થશે 784. મને આવડે છે ભાઈ, તમે બી મોડે કરી નાખો. 21 નો વર્ગ થશે 441. આર સ્ક્વેર શોધવા હોય તો 441 ને ડાબી સાઈડ લાવો, 784 પ્લસનું થાય માઇનસ 441 બરાબર આર સ્ક્વેર, એટલે કે આર સ્ક્વેર બરાબર આ બાદબાકી, આર સ્ક્વેર બરાબર, ચાલો આ બાદબાકી લખો. 3, 8 માંથી 4 જાય તો 4, 7 માંથી 4 જાય તો 3. હવે બાળકો 343 કોનો વર્ગ 343 થાય, કોઈનો નહીં. તો બાળકો જુઓ અહીંયા આર સ્ક્વેર પરથી આર ની શોધતા કેમ સર, આપણે તો ત્રિજ્યા આર શોધવાની હતી ને, તો સર આર સ્ક્વેર પરથી આર કેમ નહીં શોધીએ, આર વગર દાખલો કેવી રીતના થશે. થઈ જશે બાળકો, ચિંતા નહીં કરો, થઈ જશે. કેમ કે આપણું જે સૂત્ર છે શંકુના ઘનફળનું, તે સૂત્ર છે પાઈ આર સ્ક્વેર એચ, 1/3 પાઈ આર સ્ક્વેર એચ. તો 1/3 પાઈ પછી આર સ્ક્વેર આપણે જે બોલીએ છીએ તેમાં આ જ બેઠું મૂકી દે હું, આપણને એકચ્યુઅલી જરૂર આર સ્ક્વેરની જ છે સૂત્રમાં, એટલે આર હોય તો બી ચાલે, આર સ્ક્વેર હોય તો બી ચાલે. તો જરૂર આર સ્ક્વેર નહીં હોય તો પછી આરને હોઢવાનું રવા દેવું, એમ બી એનું વર્ગમૂળ તો નહીં કરવાનું નથી, તો રવા દેવું એને એમ જ. તો ચાલો શોધીએ શંકુનું ઘનફળ. શંકુના ઘનફળનું સૂત્ર શું છે, પાઈ આર સ્ક્વેર એચ. પાઈની કિંમત જોઈ લો, રકમમાં આપી છે ના, તો કેટલી લઈએ, 22 ના છેદમાં 7. આર સ્ક્વેર બાળકો, આર સ્ક્વેર 343 છે, આર સ્ક્વેર એટલે 343. હવે 343નો વર્ગ નહીં લખાઈ જાય હે, કે પછી 343 × 343 બેમાં નહીં લખી દેતા, આર સ્ક્વેર સ્ક્વેર સહિત આ 343. ચાલો એચ કેટલા છે, એચ બરાબર 21 છે. હવે સાદું રૂપ આપી દઈએ તો અહીંયા ભાગ ચાલી જાય છે 7 × 41 એમ, અને આ ગુણાકાર 22 × 66 થઈ જશે, ગુણ્યા 343. ચાલો ગુણાકાર કરો, દરેક બાળકો આ ગુણાકાર કરશે, હું પણ કરીશ. 343 × 66 મારા પહેલાં કરવાનું છે, 6 × 18, 6 × 6 = 24 ને 1 = 25, 6 × 18 = 19, 20, અને ફરી એકવાર આ જ ગુણાકાર 6 સાથે થાય તો એ જ આવશે 2058, 8, 8 ને 5 = 13, 5 ને 1 = 6, 22 × 638, 22 × 638, અને એકમ શું આવશે, એકમ આવશે સેન્ટીમીટર ક્યુબ. ઘનફળ, ઘનફળ શું હતું, ઘનફળનો એકમ વાતચીત સેન્ટીમીટરમાં થાય છે, એટલે ઘનફળનો એકમ સેન્ટીમીટર ક્યુબ. જવાબ તો આવ્યો નીલા, અરે યાર મેં બી ભૂલ કરી નાખી, મેં સૂત્રમાં ખબર નહીં કેમ મારથી આ ભૂલ થઈ જાય છે, આજે 1/3 ભૂલી જ ગયો, નરાકારનું સૂત્ર મૂકી દીધું. ચાલો કંઈ નહીં, નરાકારનું સૂત્ર મારથી મુકાઈ ગયું યાર, એક કામ કરો ભૂસી નાખવા દો, કંઈ વાંધો નહીં, થાય મિસ્ટેક થાય, સોરી દોસ્તો. પાઈની કિંમત 22 ના છેદમાં 7, આર સ્ક્વેર 343 અને એચ છે 21. તો ચાલો એક મસ્ત રીતે અહીંયા ભાગ ચાલે છે કે આ 7 × 21, આ 7 × 21 ને હાથે આ 21 ઉડી ગયા, એટલે હવે આપણે ગુણાકાર કરીશું 343 ના 22 નો, 343 × 22. ચાલો આ ગુણાકાર કરવો પડે, 3 × 2 = 6, 4 × 2 = 8, 3 × 6. ચાલો હવે આવી ગયો છે જવાબ, 75 = 46,
અને એકમ બી તમને ખબર છે તેમ સેન્ટીમીટર ક્યુબ. ક્લિયર? એકદમ બહુ ઇઝી, સો ઇઝી, સો અન્ડરસ્ટેન્ડિંગ, જસ્ટ લુકિંગ લાઈક ઓસમ, જસ્ટ લુકિંગ લાઈક વાવ. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ ઉદાહરણ 9. મોનિકા પાસે 551 મીટર સ્ક્વેર ક્ષેત્રફળવાળો કેનવાસનો ટુકડો છે. કેનવાસ એટલે કટકું, કાપડ. મોનિકા પાસે કાપડનો ટુકડો છે. કેટલું છે ક્ષેત્રફળ? 551 મીટર સ્ક્વેર. તે ટુકડાનો ઉપયોગ 60 મીટર પાયાની ત્રિજ્યાવાળા શંકુ આકારનો તંબુ બનાવવા માટે કરે છે. તો મોનિકાએ એક તંબુ બનાવ્યો આ કાપડની મદદથી, અને જે તંબુ બનાવ્યો તેની ત્રિજ્યા 60 મીટર રાખી છે. બરાબર. ટાંકા લેવામાં અને કાપવામાં 1 મીટર સ્ક્વેર જેટલું કેનવાસ બગડે છે. તો તંબુનો ઘનફળ શોધો. તો કે ભાઈ ટાંકા લીધા, હવે તંબુ બનાવવા માટે કંઈ કાપડને લીધું ને વાયરું ને તંબુ બની ગયો, એટલામાં તો તંબુ નહીં બને ભાઈ. કાપડમાં સિલાઈ કામ કરવી પડે, કાપમુક કરવી પડે, ટાંકા મારવા પડે, બધી કેટલીક પ્રક્રિયા કરવી પડે કાપડ પર. અને આ પ્રક્રિયા કરવામાં થોડુંક કાપડ બગડે, એટલે કે મોનિકા પાસે જે કાપડ છે તે 551 મીટર સ્ક્વેર છે, પણ આ 551 મીટર સ્ક્વેર જે કાપડ છે તે પૂરેપૂરું ઉપયોગમાં નથી આવવાનું તંબુ બનાવવા. એમાંથી થોડુંક કાપડનો બગાડ થશે ટાંકા લેવામાં, કાપા મૂકવામાં. કેટલો બગાડ થાય છે? 1 મીટર સ્ક્વેર જેટલો કાપડનો બગાડ થાય છે. તો તંબુનું ઘનફળ શોધવાનું છે. તંબુના ઘનફળનું સૂત્ર તો કે ભાઈ 1/3 પાઈ આર સ્ક્વેર જ. ત્રિજ્યા છે ભાઈ, પરંતુ ઊંચાઈ નથી આપી. અને બાળકો ઊંચાઈ શોધવા માટે જ આ બધી સ્ટાર્ટિંગમાં હિન્ટ આપેલી છે. હવે એક સિમ્પલ બુદ્ધિ દોરાવવાની છે કે ભાઈ કાપડની મદદથી તંબુ બનાવવાનો છે, તો જેટલું ક્ષેત્રફળ કાપડનું તેટલું ક્ષેત્રફળ તંબુનું. ઓબ્વિયસ છે ને કે જે કાપડથી તંબુ બને તો કાપડનું જેટલું ક્ષેત્રફળ હોય તેટલું ક્ષેત્રફળ તંબુનું કહેવાય. હવે બાળકો કાપડ એ તંબુની વક્ર સપાટીના ભાગે હોય છે. નીચે તો કાપડની કોઈ જરૂર નથી, જે તંબુ બનાવવામાં આવે તેની જે વક્ર સપાટીવાળો ભાગ છે ત્યાં કાપડની જરૂર પડે. તો બાળકો કાપડનું ક્ષેત્રફળ એટલે તંબુની એટલે કે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. એટલે તમારી પાસે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ છે, પરંતુ બાળકો શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ 551 નથી, કેમ કે કાપડનો પૂરેપૂરો ઉપયોગ શંકુની વક્ર સપાટી પર નથી. 1 મીટર સ્ક્વેર જેટલો કાપડનો બગાડ થાય છે, એટલે 551માંથી 1 કર્યું એટલે 550 મીટર સ્ક્વેર આ છે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. વક્ર સપાટીના ક્ષેત્રફળનું સૂત્ર પાઈ આર એલ. આ સૂત્રમાં આરની કિંમત છે અને એલ મળશે, ગણતરી કરીશું. એલ એટલે ત્રાંસી ઊંચાઈ, પણ જરૂર છે સીધી ઊંચાઈ એચની. તો પાયથાગોરસના સૂત્રથી સીધી ઊંચાઈ એચ મળશે અને પછી તંબુનું ઘનફળ મળશે. તો આટલી લાંબી પ્રક્રિયા છે. પ્રક્રિયા લાંબી છે પણ મારા હિસાબે રકમમાં તમને સમજ પડી હશે અને આખી પ્રોસેસ તમને સમજાવી દીધી. હવે ખાલી ગણતરી બાકી છે, ખ્યાલ આવશે. ચાલો તો અહીં કેનવાસનું ઘન ક્ષેત્રફળ, કેનવાસનું ક્ષેત્રફળ છે 551 મીટર સ્ક્વેર. ટાંકા લેવામાં અને કાપવામાં 1 મીટર સ્ક્વેર જેટલું કેનવાસ બગડે છે. તો માટે તંબુ બનાવવા માટે, તંબુ માટે બનાવવા માટે વપરાતા કેનવાસનું ક્ષેત્રફળ, તંબુ બનાવવામાં જેટલું કેનવાસ વપરાયું તેનું ક્ષેત્રફળ કેટલું? તો તંબુ બનાવવામાં જે કેનવાસ વપરાયું તે કુલ ક્ષેત્રફળ 551માંથી 1 મીટર સ્ક્વેર જેટલું ક્ષેત્રફળ કાપા મૂકવામાં બગડી ગયું, એટલે આથી 550 મીટર સ્ક્વેર. તો તંબુ બનાવવા માટે 550 મીટર સ્ક્વેર કેનવાસનો ઉપયોગ થશે. હવે આગળ વધીએ તો આ ક્ષેત્રફળ એટલે તંબુનું ક્ષેત્રફળ માટે તંબુની વક્ર સપાટી કહેવાય, કેમ કે કાપર વક્ર સપાટી પર લાગશે, એટલે કે તંબુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ 550 મીટર સ્ક્વેર. ને હવે સૂત્ર મૂકી દો તો તંબુનું, તંબુ એટલે શંકુ, શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ પાઈ આર એલ. ખ્યાલ આવે છે ને? ચલો પાઈની કિંમત રકમમાં જોઈ લો, નથી આપી, 22/7 લઈએ. આર આપ્યા છે ભાઈ, આર આર અહીંયા લખવાના રહી ગયા. આર અહીંયા આપણે એક લીટી લખી નાખ્યા. તંબુની ત્રિજ્યા આર બરાબર કેટલી આપી છે?
सात मीटर आपी है तो मूकी दो आरनी किंमत सात आम और एल ने शोधी करो बराबर 550। चलो एकदम सरस वस्तु थी, सात उड़ी गया। एल शोधवा माटे 22 ने छेद में लई जाइए तो एल बराबर 550 छेद में 22, तो अँ भाग चाली जैसे। तो बाळको 22 दू 44, 55 में 44 जाए तो 11, पाछळ बिंदु एटले 110, 22 पचाम 110। यस बराबर छे के भूल छे? जोई ले जो है। 25 दू 50 वड्डी 5, 25 दू 50 ने 5 55, यस 25 आवशे। एल बराबर 25 ज आवशे भाई। भूल कोई भी वस्तु शोधीए तो लखजो एकम, नहीं तो मार्क कपाई जैसे। बातचीत मीटर में थी रही है तो लंबाई नो एकम मीटर आए। घना बाळको अहीं मीटर स्क्वेर के मीटर क्यूब लखी नाखे। भाई तमे जे शोध्युं तेनो एकम, त्रासी ऊंचाई शोधी, क्षेत्रफळ के घनफळ नथी शोध्युं अने ऊंचाई नो एकम मीटर आए। चलो पण आपने दाखला में सीधी ऊंचाई एच नी जरूर है ना घनफळना सूत्र में, तो एने शोधीए पाइथागोरस सूत्र थी शोधाई। एल स्क्वेर बराबर आर स्क्वेर प्लस एच स्क्वेर, जेमा एल बराबर 25 है। एल स्क्वेर एटले 25 नो वर्ग, आर बराबर 7 है, 7 नो वर्ग ने एच ने आपणे शोधी नाख्या। 25 नो वर्ग 625, 7 नो वर्ग 49 प्लस एच स्क्वेर। एच शोधवा माटे 49 ने डाबी साइड लावीशुं, 625 माइनस 49 बराबर एच स्क्वेर। बादबाकी करो तो बादबाकी बाळको 576 थशे। डाबी साइड एच स्क्वेर छे तो जमनी साइड 576 ए कोनो वर्ग कही शकशो? जो वर्ग मोरे कही रहा हो तो बहु फायदो थशे। 24 नो वर्ग, तमे कहशो के सर अमने तो वर्ग मोड़े नथी तो अमे हूँ करूँ परीक्षा में? तो परीक्षा में जो वर्ग मोड़े नहीं हो तो अवयव पारी देवाना। तमने आ दाखला आवता सातमा में, छठा में के सातमा में अवयव पारी ने पण खबर पड़ी जाए कि 576 ना अवयव पारीए तो 576 कोनो वर्ग है। बीव बाटी वर्ग निकली जैसे तो एच बराबर थशे 24। एकम नहीं भूलाई जाए भाई, एकम मीटर ध्यान रखो भाई। नानी नानी वस्तु में भी मार्क कपाई जाता हुई छे अने बाळकों ने खबर नहीं पड़ती होती कि मारो मार्क कपाई क्या गयो। चलो हवे छेल्ली वस्तु शोधी काढो कि भाई तंबू नो घनफळ, तंबू एटले शंकु, जेना घनफळ सूत्र आवशे 1/3 पाई आर स्क्वेर। चलो आ वक्त मैं सूत्र में भूल नहीं करी, 1/3 लखी दीधा। पाई की किंमत 22 ना छेद में 7 लेवानी छे, आर बराबर 7 आपेला छे, आर स्क्वेर एटले 7 × 7, एच आपणे लाव्या छीए 24, सादू रूप आपीए छीए 7 उड़ी जशे अने आ 3 × 8 = 24 थशे। तो आ 22 ने एम ज राखीशुं, 7 × 8 = 56 लखीशुं, गुणाकार करिए 56 × 22। चलो तमे भी करो, 6 × 12, 5 × 10 = 11, 1232 अने एकम शू आवशे 1232। मीटर में बातचीत चाले छे तो मीटर क्यूब माटे तंबूनु घनफळ 1232 मीटर क्यूब छे। व्यवहारु दाखलो हतो एटले छेल्ले जवाब लखो, तमारे भी लखवो पड़शे परीक्षा में। आवी गयो जवाब, तो दाखलो पटी गयो छे, सीम्पल दाखलो छे, ईजी छे। आई होप के तमने समझ पड़ी जशे दाखला में। अने बाळको लेक्चर पूरो थाय छे, बे उदाहरण दाखला पटी गया छे, सहेला दाखला हता, आरामथी थाय एवा। तो नेक्स्ट लेक्चर में आवो तो घनफळ सूत्र मोड़े करीने आवजो, थोड़ाक सूत्र है सहला छे आवडी जाय तेवा छे। हवे नेक्स्ट लेक्चर नी अंदर हवे स्वाध्याय शुरू करीशु, स्वाध्याय में घना बधा दाखला छे करीशु, आपणे बधा दाखला करीशु। ओके तो चलो बाळको, अने हाँ डीपीपी मुकाई गई छे एपनी अंदर, सॉल्व करी नाखजो। मळीए छे हवे आपणे नेक्स्ट लेक्चर नी अंदर, त्यां सुधी दरेक बाळकोने बाय, जय हिंद।